Good morning students, how are you? Our subject is building material and topic to be discussed of our clay product chapter is manufacturing of the bricks and the topic should be discussed today molding of bricks and drying of bricks. So dear students, in the last lecture we have discussed about the refractory bricks jema apne acidic बेसिक अने न्यूट्रल ब्रिक्स ऊपर डिस्कशन करियो तो तेमज मेन्युफेक्चरिंग ऑफ दी ब्रिक्स में सब टॉपिक ईंटो बनावा माटे माटी में जो एवा जरूरी घटकों जेमा एल्युमिनिया छे सिलिका छे चूनो आयन ऑक्साइड मेग्नीशिया तेमज ईंटो बनावानी माटी माटे हानिकारक घटकों में चूनो छे आयन पायराइट्स पत्थरना टुकड़ाओ आल्कलीस कार्बोनेट पदार्थ तेमज ईंटोना उत्पादन माटे माटीने तैयार करवी जेमा सफाई तथा कोदाण वेधरिंग ब्लेंडिंग टेम्परिंग वगैरह आ बाबतों पर आपणे डिस्कस करी हतुं अने पेग मिल शुं छे अने कई रीते वर्क करे छे तेनुं आपणे नॉलेज मेळव्युं हतुं. तो स्टार्ट वी हेव ना टुडे ऑफ दी मोल्डिंग ऑफ दी ब्रिक्स. मोल्डिंग इज अ प्रोसेस ऑफ प्रिपेरिंग द ब्रिक ऑफ दी डिझायर शेप एंड साइज फ्रॉम द टेम्पर्ड क्ले. Here are two methods of the molding, hand molding and machine molding. Molding એ એવી process છે કે માટીને યોગ્ય size અને shape આપવાની પદ્ધતિ છે. તે બે રીતે થઈ શકે છે, hand molding અને machine molding. Metal mold have a long life. They prevent their shape and produce brick of the better quality. Dimension of the mold are kept about 10% more to allow for the shrinkage during the drying and burning. Metal na mold che e lambi ane saru evu work ape che, desired shape ape che ane better quality ape che. Mold na mapo che e 10% vadu rakhvama ave che ke jethi संकोचन थया बाद ईंटों माटे जरूरी मापो मळी रहे. दिस इज द इमेज ऑफ द मोल्डिंग. एक्जेक्ट डायमेंशन डिपेंड अपॉन द टाइप ऑफ द क्ले विच कैन ओनली बी डिसाइड आफ्टर द एक्सपेरिमेंटेशन. एटले मोल्डना चोक्कस मापो केटला राखवा तेनो आधार छे ई माटीना प्रकार ऊपर आधार राखे छे. ते अपने अनुभव ऊपरथी मेळवी शकीए छे. नावे डेज मल्टीपल ब्रिक मोल्ड आर ऑल्सो बी प्रिपेर्ड एंड अवेलेबल. एटले हालमां मार्केटमां एकथी वधु ईंट एकीसाथे ढाळी शकाय तेवा मोल्ड पण उपलब्ध छे के जेथी एकारे सारी एवी ईंटो क्वालिटी अने क्वांटिटीमां आपणे बनावी शकीए. ग्राउंड मोल्डिंग इज अ सुटेबल वेन द लेवल ग्राउंड इज अवेलेबल. ग्राउंड इज लेवल्ड प्लास्टर एंड फाइन सैंड यूज टू प्रिवेंट स्टेटिंग ऑफ द मोल्ड ब्रिक विद द मोल्ड. द मोल्ड इज डिपेड इन द वॉटर एवरी टाइम बिफोर द मोल्ड. सच ब्रिक आर कोल्ड स्लोप मोल्डेड ब्रिक्स. जमीन उपलब्ध हो तो जमीन ने योग्य रीते सपाट करी अने जरूर जणाय तो जमीन ऊपर प्लास्टर करी अने झीणी रेती छाटवामां आवे छे. मोल्ड करेली ईंट मोल्ड साथे चोटी जाय नहीं ते माटे दरेक वक्ते मोल्ड ने पाणी में डूबाड़वामां आवे छे. आ रीते बनावामां आवती ईंटों ने स्लोप मोल्डेड ईंटो कहेवामां आवे छे. स्लोप मोल्डेड ब्रिक्स. Instead of dipping in water, if fine sand or ash is sprinkled on the inside face of the mold, brick with the sharp and the straight edge are obtained. Such brick are called the sand molded bricks. એટલે મોલ્ડને પાણીમાં ડૂબાડવાને બદલે તેની અંદરની બાજુએ રેતી અથવા તો ફ્લાય એશ છાંટવામાં આવે તો સીધી અથવા તો તીક્ષ્ણ ધારો ધરાવતી ઈંટો ઘડી શકાય છે, આપણે બનાવી શકાય છે.
तो आ रीते घरेली ईंટોને સેન્ડ મોલ્ડેડ બ્રિક્સ કહેવામાં આવે છે. મોલ્ડ ડિપેડ ઇન વોટર ઓર ઇનસાઇડ ફેસ સ્પ્રિંકલ વિથ ફાઇન સેન્ડ ઓર ધ એસ ઇન પ્લેસ ઓન પ્રિપેર ગ્રાઉન્ડ. લુમ્પ ઓફ ધી ટેમ્પરેલ ક્લે ઇઝ ડેસેડ ઇન ધ મોલ્ડ એન્ડ ધ ક્લે ઇઝ પ્રેસ્ડ સો ધેટ કોર્નર આર કમ્પ્લીટલી ફિલ્ડ એન્ડ નો હોલોસ આર લેફ્ટ. ઈંટોને ઘડવા માટે પાણી છાંટેલા અથવા તો રેતી છાંટેલા મોલ્ડને લેવલ કરેલી જમીન ઉપર મૂકવામાં આવે છે. ઈંટો ઘડવા માટે પાણી છાંટેલા અને રેતી છાંટેલા મોલ્ડને લેવલ કરેલી ગ્રાઉન્ડ ઉપર મૂકવામાં આવે છે. પછી સુઘટ્ય માટી તેમાં ઠાસી અને ખૂણા ઉપર દબાણ આપવામાં આવે છે, જેથી ખૂણા ઉપર કોઈ જાતના પોલાણ રહે નહીં. નો હોલોસ આર લેફ્ટ. સરપ્લસ ક્લે ઇઝ રિમૂવ બાય ધ મેટલ પ્લેટ હેવિંગ એ શાર્પ એજ કોલ્ડ સ્ટ્રાઇક. સરપ્લસ ક્લે કેન ઓલ્સો બી રિમૂવ બાય ધ વાયર ફ્રેમ. મોલ્ડ ઇઝ ધેન લિફ્ટેડ અપ લિવિંગ મોલ્ડેડ બ્રિક ઓન ધ ગ્રાઉન્ડ. ધીસ પ્રોસેસ ઇઝ રિપીટેડ. લોઅર ફેસ ઓફ ધી ગ્રાઉન્ડ મોલ્ડ બ્રિક્સ આર રફ. વધારાની માટી છે એ સ્ટ્રાઇકથી દૂર કરવામાં આવે છે. મેટલ પ્લેટ હોય છે શાર્પ એજવાળી કે જેને સ્ટ્રાઇક કહેવામાં આવે છે, તેનાથી વધારાની માટીને આપણે દૂર કરી શકાય છે અને વાયર ફ્રેમથી પણ આપણે વધારાની માટીને દૂર કરી શકીએ છીએ. મોલ્ડ કરેલી ઈંટને જમીન ઉપર રહેવા દઈ અને મોલ્ડને ઉચકી લેવામાં આવે છે અને બીજી ઈંટ ઘડવા માટે બાજુમાં મૂકવામાં આવે છે. ગ્રાઉન્ડ મોલ્ડિંગથી ઘડેલી ઈંટની ગ્રાઉન્ડ સાથે સંપર્ક ધરાવતી સપાટી થોડીક ખરબચડી રહે છે અને આ પ્રોસેસને રિપીટ કરવામાં આવે છે. નેક્સ્ટ ટોપિક છે આપણો ફ્રોગ. ફ્રોગ ઇઝ ડિપ્રેસ પોર્શન પ્રોવાઇડેડ ઇન ધ સેન્ટર એરિયા ઓફ ધી લોંગ ફેસ ઓફ ધી બ્રિક. ઇટ બિયર્સ ધ આઇડેન્ટિફિકેશન માર્ક ઓફ ધી મેન્યુફેક્ચરર. વાર લાઈંગ ઓન ધ બ્રિક ફ્રોગ ઇઝ કેપ્ટ ઓન ધ ટોપ. ફ્રોગ પ્રોવાઇડ એ કી ફોર ધ મોટર વિચ રિઝલ્ટ ઇન ફોર્મિંગ એ ગુડ બોન્ડ બિટવીન અપર એન્ડ લોઅર લેયર ઓફ ધી બ્રિક. ઈંટની મોટી સપાટી ઉપર લોંગ ફેસ ઉપર સેન્ટરમાં એટલે કે મધ્યમાં એક ખાડો રાખવામાં આવે છે જેને આપણે ફ્રોગ કહેવામાં આવે છે. આ ફ્રોગમાં ઉત્પાદન કરનારનું નામ કે ઇન્ડસ્ટ્રીનું નામ રાખી શકાય છે. ચણતર કરતી વખતે ઈંટની ફોગવાળી સપાટી ઉપર રહે તે રીતે આપણે ચણતર કામ કરવામાં આવે છે કે જેને હિસાબે બે લેયર ઉપરની અને નીચેની લેયર વચ્ચેનું બોન્ડિંગ સારું થાય અને સારું મજબૂતાઈ વાળું આપણે મેશનરી બને, ચણતરકામ બને. બ્રિક વિથ ધ ફ્રોગ આર મોલ્ડેડ ઓન ધ સ્ટ્રોક બોર્ડ. ધ સ્ટ્રોક બોર્ડ આર ઓલ્સો નોન એઝ અ મોલ્ડિંગ બ્લોક ઇઝ સ્લાઇટલી લાર્જર ઇન ધ એરિયા ધેન ધ એરિયા ઓફ ધી બ્રિક મોલ્ડ. સ્ટ્રોક બોર્ડ હેઝ 0.5 સેન્ટીમીટર અપવર્ડ પ્રોજેક્શન એટ ધ ટોપ. ડાયમેન્શન ઓફ ધી પ્રોજેક્શન ઇઝ સેમ અઝ ધ ઇનિયર ડાયમેન્શન ઓફ ધી બ્રિક મોલ્ડ. ફોગ ધરાવતી ઈંટો બનાવવા માટે સ્ટ્રોક બોર્ડની જરૂર પડે છે. સ્ટ્રોક બોર્ડને મોલ્ડિંગ બ્લોક પણ કહેવામાં આવે છે. સ્ટ્રોક બોર્ડનું માપ ઈંટના મોલ્ડ કરતાં થોડુંક મોટું હોય છે અને સ્ટ્રોક બોર્ડની ઉપરની બાજુ ઉપર 0.5 સેન્ટીમીટર પ્રોજેક્શન હોય છે, જેથી ઈંટના મોલ્ડને સ્ટ્રોક બોર્ડ ઉપર સરળતાથી આપણે મૂકી શકીએ. ફોર ધીસ સિચ્યુએશન ધ ડેપ્થ ઓફ ધી બ્રિક મોલ્ડ ઇઝ કેપ્ટ 0.5 સેન્ટીમીટર મોર. બ્રિક મોલ્ડ ક્લોઝલી ફિટ રાઉન્ડ ધ ટોપ પ્રોજેક્ટ પોર્શન ઓફ ધી સ્ટ્રોક બોર્ડ. અનધર પ્રોજેક્શન
in the center area of the projected portion of the stroke board is provided for frog. Le projection na map ઈટ ના માપ જેટલા જ હોય છે. આ માટે જ્યારે સ્ટ્રોક બોર્ડનો ઉપયોગ કરવાનો હોય ત્યારે ઈંટ માટે બીબાની ઊંચાઈ 0.5 સેન્ટીમીટર વધુ રાખવામાં આવે છે. સ્ટ્રોક બોર્ડના મધ્ય ભાગે ફોગ માટેના પ્રોજેક્શન રાખવામાં આવે છે. આફ્ટર રિમૂવલ ઓફ ધી સરપ્લસ ક્લે એ થિન બોર્ડ લોંગર ધેન ધ સાઇઝ ઓફ ધી મોલ્ડ ઇઝ પ્લેસ ઓન ધ ટોપ ઓફ ધી મોલ્ડ. This thin board is known as a pellet board. Brick lying between the two pellet board is transferred to the drying side. This process is repeated for molding other bricks. પ્રથમ સ્ટ્રોક બોર્ડની સપાટી ઉપર મૂકવામાં આવે છે, ત્યારબાદ તેના ઉપર બ્રિક મોલ્ડ મૂકવામાં આવે છે, પછી સુઘટ્ય માટી મોલ્ડમાં ઠાસી અને આપણે આગળ ડિસ્કશન કર્યું પ્રમાણે ઈંટ તૈયાર કરવામાં આવે છે. હવે મોલ્ડની ટોચ ઉપર આપણે પેલેટ બોર્ડ મૂકી અને ઈંટને નીચેના ભાગ ઉપર આવે તે રીતે ઈંટને ઊંધી રાખવામાં આવે છે. ત્યારબાદ આપણે સ્ટ્રોક બોર્ડ દૂર કરવામાં આવે છે, પછી મોલ્ડને દૂર કરી અને બીજી પ્લેટ બોર્ડ ટોપ ઉપર રાખવામાં આવે છે. હવે બે પેલેટ બોર્ડ વચ્ચેની રહેલી ઈંટ સૂકાના સ્થાન ઉપર લઈ જવા માટે આવે છે અને સૂકવણી કરવામાં આવે છે. આ પ્રોસેસને રિપીટ કરવામાં આવે છે અને ત્યારબાદ બીજી મોલ્ડિંગ માટેની બ્રિક્સો તૈયાર કરવામાં આવે છે. ત્યાર પછીનો પોઈન્ટ આવે છે ટેબલ મોલ્ડિંગ. મોલ્ડિંગ વર્ક ઇઝ કેરીડ આઉટ ઓન એ લાર્જ ટેબલ. ધ પ્રોસિજર ઇઝ સિમિલર અઝ ધ સ્ટેટેડ ડિસ્કશન ઇન અર્લિયર. The modular stand near the table and the mold the bricks. Molding article and the material are kept on the table. Molded bricks are transferred on the drying area. Table molding માં આપણે ઈંટના મોલ્ડિંગ માટેની આગળ જે ડિસ્કસ કર્યું તે પ્રમાણે જ હોય છે, પરંતુ જમીનના સ્થાને મોલ્ડિંગનું કામ છે એ આપણે ટેબલ ઉપર કરવામાં આવે છે, એટલે એને ટેબલ મોલ્ડિંગ કહેવામાં આવે છે. તો આપણે ફિગરમાં જોઈ શકીએ છીએ કે વર્ક છે એ બધું છે એ ટેબલ ઉપર થઈ રહ્યું છે. મોલ્ડેડ બ્રિક આર ટ્રાન્સફરિંગ ઓન ધ ડ્રાઇંગ એરિયા. પછી મોલ્ડ કરેલી ઈંટોને સૂકવણી માટે સૂકવણીની જગ્યા ઉપર ટ્રાન્સફર કરવામાં આવે છે. ત્યાર પછીનો પોઈન્ટ છે મશીન મોલ્ડિંગ. Machine molding is the suitable to meet with the continuous demand of the bricks in the large quantity. Better quantity of the bricks are obtained economically by machine molding. There are two processes, stiff mud process and dry process. જ્યારે આપણે ઇન્ડસ્ટ્રીયલ લેવલે અને કન્સ્ટ્રક્શન વર્ક માટે ખૂબ જ ઈંટની ડિમાન્ડ હોય ત્યારે વધુ પ્રમાણમાં ઈંટોની જરૂરિયાત રહેતી હોય ત્યારે યાંત્રિક મોડલિંગથી ઈંટો તૈયાર કરવાની આપણે ખૂબ જ સારી ગુણવત્તાવાળી ક્વોલિટીવાળી અને જરૂરી સંખ્યામાં ઈંટોનું આપણે ઉત્પાદન કરી શકીએ છીએ. યાંત્રિક મોલ્ડિંગથી ઈંટો તૈયાર કરવાથી ઈંટોની ગુણવત્તા પણ સારી રહે છે, તેમજ ઇકોનોમિકલ પણ રહે છે. તો આપણે યાંત્રિક મોલ્ડિંગ એટલે કે મશીન મોલ્ડિંગ છે એ આપણે બે રીતે કરી શકીએ છીએ, સ્ટીપ મડ પ્રોસેસ એન્ડ ડ્રાય પ્રોસેસ. હવે સ્ટીફ મડ પ્રોસેસ છે તેમાં ક્લે ટેમ્પર્ડ વિથ ધ લેસ ક્વોન્ટિટી ઓફ વોટર ઇઝ ફોર્સેસ ટુવર્ડ ધ ડાય હેવિંગ એ ઓપનિંગ ડાયમેન્શન ઇક્વલ ટુ ધ ક્રોસ સેક્શન ઓફ ધી બ્રિક. ક્લે કમ્સ આઉટ ઇન ધ ફોર્મ ઓફ ધ કન્ટિન્યુઅસ રિબન થ્રુ ડાય. રિબન ઇઝ કટ બાય ધ ન્યુઝ ઓર વાયર. સ્ટીફ મડ પ્રોસેસમાં આપણે ઓછામાં ઓછી માત્રામાં પાણીના પ્રમાણ સાથે ટેમ્પર કરેલી માટીને ઈંટના આડછેડ જેટલું માપ ધરાવતી ડાયમાંથી પ્રેશર આપીને ધકેલવામાં આવે છે.
माटी एक सड़ंग पट्टाना स्वरूपे बहार आवे छे बेल्ट ऊपर के जेने आपणे ब्लेड अथवा तो वायर थी कापी अने छूटी करी अने ईंटो आपणे योग्य साइज में मेळवी शकीए छे। नाउ सेकेंड प्रोसेस इज द ड्राई प्रोसेस। लिटल वॉटर इज द एडेड टू मेक द क्ले प्लास्टिक फॉर मोल्डिंग। द क्ले इज प्रेस इन द ब्रिक मोल्ड बाय द प्लंजर। ड्राइंग पीरियड कैन बी रिड्यूस और बी अवॉइडेड। ड्राई प्रोसेस में माटी में थोड़क ज पानी उमरी और सुघटीय बना मोल्ड में प्लंजर मार्फते ठासवामां आवे छे जेथी सुकवणी माटे ओछा समय की जरूर रहे छे अथवा सुकवणी समय आपणे रद्द करी शकाय छे। तो स्टूडेंट्स आपणे बे प्रोसेस नी वात करी स्टीफ मड प्रोसेस अने ड्राय प्रोसेस। ये स्टीफ मड प्रोसेस में ओछी मात्रामां पाणी प्रमाण साथे टेम्पर करेली माटी ने ईंटना आड़छेद जेटला माप धरावता ड्रायमांथी प्रेशर आपीने बनावामां आवे छे। જ્યારે ડ્રાય પ્રોસેસમાં માટીમાં થોડુંક જ પાણી ઉમેરી સુઘટીએ બનાવી મોલ્ડમાં પ્લન્જર મારફતે ઠાસવામાં આવે છે। હવે સ્ટીફ મડ પ્રોસેસમાં છે તે સળંગ પટ્ટા સ્વરૂપે ઈંટ બહાર આવે છે કે જેને બ્લેડ અને વાયરથી કાપીને છૂટી પાડવામાં આવે છે। જ્યારે અને આપણે ડ્રાય પ્રોસેસમાં સુકવણી માટે ઓછા સમયની જરૂર રહે છે અથવા તો સુકવણીનો સમય પણ આપણે રદ કરી શકીએ છીએ। તો આપણે આ બે પ્રોસેસની વાત કરી સ્ટીફ મડ પ્રોસેસ અને ડ્રાય પ્રોસેસ। નાઉ ડિયર સ્ટુડન્ટ્સ અવર નેક્સ્ટ ટોપિક ઇઝ ડ્રાઇંગ ઓફ ધી બ્રિક્સ એટલે કે ઈંટોની સુકવણી। ડ્રાઇંગ ઓફ ધી બ્રિક્સ બીકમ બ્રિક્સ સ્ટ્રોંગ ઇનફ ફોર હેન્ડલિંગ એન્ડ સ્ટ્રેકિંગ। ડ્રાઇંગ ઓફ બ્રિક્સ રિડ્યુસ ધ ક્રેકિંગ એન્ડ ડિસ્ટોર્શન ડ્યુરિંગ ધ બર્નિંગ। It save the fuel while burning. Drying can be two types, natural or artificial. ઈંટોની સુકવણી માં ઈંટો છે એ મજબૂત બને છે અને તેને હેરફેર કરવામાં ખૂબ જ સરળતા રહે છે તેમજ હેરફેર કરવા દરમિયાન તે ભાંગતી નથી તેમજ આપણે ઈંટોનું દહન કરવા વખતે એટલે કે બર્નિંગ પ્રોસેસ વખતે તે ડિસ્ટ્રોય થઈ જતી નથી બેડોળ બનતી નથી તેમજ બર્નિંગ વખતે તે ફ્યુલનો બચાવ કરે છે બર્તણનો પણ બચાવ કરે છે। ડ્રાઇંગ પ્રોસેસ છે આપણે બે રીતે કરી શકીએ છીએ એક નેચરલ અને બીજું આર્ટિફિશિયલ એટલે કે કુદરતી રીતે અને કૃત્રિમ રીતે। તો પહેલાં આપણે એમાં નેચરલ ડ્રાઇંગ પ્રોસેસની ડિસ્કશન કરીએ કે કુદરતી રીતે ઈંટોની સુકવણી કઈ રીતે થઈ શકે। ઇન ધ ઇનિશિયલ સ્ટેજ ઓફ ધી મોલ્ડેડ બ્રિક્સ આર ટર્ન ઓન ધ એજ and left for 2 to 3 days so that they become hard enough for handling. Bricks should be protected from sun rays and server winds. In the next stage, bricks are stacked in such a way that free circulation air around each brick become possible. એટલે આપણે ઈંટોની કુદરતી રીતે સુકવણીમાં ઈંટોને પ્રાથમિક રીતે તેની ધાર ઉપર આપણે ગોઠવવામાં આવે છે અને 2 કે 3 દિવસ માટે સૂર્યનો તડકો તેના ઈંટો ઉપર ન પડે અને જોરથી ફૂંકાતો પવન ઈંટો પર ન આવે તે રીતે આપણે ઈંટોને ઊભી રાખવામાં આવે છે કે જેથી ઈંટો થોડીક પાકી જાય અને કઠણ થઈ શકે। ઈંટોને આપણે એ રીતે ગોઠવણી કરવામાં આવે છે કે જેમાં ઈંટોની આપણે ચારેય બાજુથી હવા છે એ છૂટથી હરીફરી શકે। આપણે જો ફિગરમાં જોઈએ છીએ કે આમાં હવાનું હેરફેર છે એ ખૂબ જ સારી રીતે અને સરળતાથી થઈ શકે કે જેથી ઈંટોને પકવવામાં સરળતા રહે। ઇટ શુડ બી પ્રોટેક્ટેડ ફ્રોમ સન એન્ડ રેન. ડ્રાય પીરિયડ મે બી કન્સિડર અસ 1 વીક વિચ મે બી ડિપેન્ડ અપોન ધ વેધર. સુકવણીનો સમય છે કુદરતી રીતે તે વાતાવરણ ઉપર આધાર રાખે છે છતાં અંદાજે એસ્ટિમેટ પ્રમાણે 1 અઠવાડિયામાં ઈંટો સુકાઈ જાય છે। સુકવણીનો સમય દરમિયાન ઈંટો ઉપર આપણે ડાયરેક્ટ સૂર્યનો પ્રકાશ અને વરસાદ ન પડે
तेनी आपणे खास काळजी राखवी पड़े कि जेथी अत्यारे ईंट छे ई प्राथमिक तबक्कामां मजबूत थती होय तो जो वधारे एमां सूर्यनो प्रकाश अने वरसाद पड़े तो तेमां क्रेक्स अने भांगी जवानी तेमज बेड़ो थवानी शक्यताओ वधी जाय छे। तो स्टूडेंट्स आ आपणे कुदરતી ઈંટોની સુકવણીનું ડિસ્કશન કર્યું। હવે આપણે ઈંટોની કૃત્રિમ સુકવણી એટલે કે આર્ટિફિશિયલ ડ્રાઇંગ મેથડની આપણે ડિસ્કશન કરીએ કે તે બે રીતે થઈ શકે છે। ધે આર ટુ ટાઈપ્સ, હોટ ફ્લો ડ્રાયર્સ અને ટનલ ડ્રાયર્સ। ઇન ધ હોટ ફ્લો ડ્રાયર્સ આર હીટેડ અપ ધ હોટ ફ્લો ગેસીસ બિલો ધ ફ્લોર ઓર બાય સ્પેશિયલ ફર્નેસ પ્લેસ એટ વન એન્ડ ઓફ ધી ડ્રાયર। હોટ ડ્રાયર્સમાં ઈંટોને ફરસ ઉપર ગોઠવવામાં આવે છે। ફરસની નીચે એક છેડા ઉપર ભઠ્ઠી હોય છે અને તેમાંથી ગરમ હવા મારફતે ઈંટોની સુકવણી થાય છે અને આ પ્રક્રિયા છે એ સતત ચાલુ રહે છે। ટનલ ડ્રાયર્સ આર હીટેડ બાય હોટ એર ફ્લોમ ક્લીન। ટનલ ડ્રાયર્સમાં ઈંટો ભઠ્ઠીમાંથી ગરમ હવા મારફતે ગરમ થાય છે। This dryers can be continuous. It means loading at one end and the unloading at the other end is continued. એટલે આ પ્રક્રિયા છે તે ખૂબ જ સરળતાથી અને એક ધારી ચાલુ જ રહે છે એટલે કે ઈંટોની ગોઠવણી અને સુકવણી વારાફરતી ચાલુ રહે છે। ટનલ દરમિયાન સુકવવામાં થતી સુકવણી ખૂબ જ છે એ વ્યવસ્થિત અને ક્વોલિટીવાળી હોય છે તેમજ આ પ્રોસેસ છે એ કન્ટિન્યુ સતત ચાલુ રહે છે કે એક બાજુ છે ઈંટો આપણે છે એ ગરમ થઈ અને સુકવણી થઈ જાય છે અને બીજી બાજુથી ઈંટોની આપણે ગોઠવણી ચાલુ થાય છે। ટનલ ડ્રાયર્સ આર ઇકોનોમિકલ। આર્ટિફિશિયલ ડ્રાયર્સ ટેક લેસ ટાઈમ ફોર ડ્રાઇંગ એન્ડ હેન્સ આર સુટેબલ ફોર ધ લાર્જ સ્કેલ પ્રોડક્શન ઓફ ધી બ્રિક્સ। ડ્રાઇંગ કેન બી કન્ટિન્યુડ ઇવન ડ્યુરિંગ રેની સિઝન। તો આ એનો ફાયદો પણ છે કે કૃત્રિમ સુકવણી જે આપણે ડ્રાય પ્રોસેસની વાત કરી કે હોટ ફ્લો ડ્રાયર્સ અને ટનલ ડ્રાયર્સ છે કે જેમાં સુકવણીમાં ખૂબ જ ઓછો સમય લે છે અને જ્યારે આપણે ખૂબ જ મોટા પાયે ઈંટોનું પ્રોડક્શન કરવાનું હોય અને ઈંટોની માગ પણ વધુ હોય ત્યારે સુકવણીનો સમયગાળો જ્યારે આપણે ઝડપથી કરવાનો હોય ત્યારે આ કૃત્રિમ સુકવણી છે એ યોગ્ય રીતે પુરવાર થાય છે। વળી આપણે ચોમાસાની સિઝન દરમિયાન પણ આ સુકવણીનું કાર્ય અવિરતપણે ચાલુ રાખી શકીએ છીએ કે જે તેનો ખૂબ જ બેનિફિશિયલ છે। તો સ્ટુડન્ટ્સ આ આપણે વાત કરી તે આર્ટિફિશિયલ ડ્રાઇંગની કે જેમાં હોટ ડ્રાયર્સ અને ટનલ ડ્રાયર્સનો આપણે ઉપયોગ કરવામાં આવે છે। હોટ ડ્રાયર્સમાં ઈંટોને ફરસ ઉપર ગોઠવવામાં આવે છે અને ફરસની નીચે એક છેડા ઉપર ભઠ્ઠી હોય છે। ટનલ ડ્રાયર્સમાં પણ ઈંટોને ભઠ્ઠીમાંથી ગરમ હવા મારફતે ગરમ થાય છે અને આ ડ્રાયર્સોમાં સુકવણીની પ્રક્રિયા છે એ કન્ટિન્યુઅસ ચાલુ રહે છે। ઈંટોની ગોઠવણી અને સુકવણી વારાફરતી કરી શકાય છે। ટનલ દ્વારા સુકવવામાં આવતી સુકવણી ખૂબ જ ઇકોનોમિકલ પુરવાર થાય છે અને આ કૃત્રિમ સુકવણી છે એ ખૂબ જ ઓછો સમય લે છે અને જ્યારે લાર્જ ક્વોન્ટિટીમાં આપણે ઈંટનું પ્રોડક્શન કરવાનું હોય ત્યારે ખૂબ જ આપણે બેનિફિશિયલ રહે છે તેમજ કોઈપણ સિઝનમાં આપણે આ કાર્ય છે એ અવિરતપણે ચાલુ રાખી શકીએ છીએ જે આપણે ઈંટોનું કૃત્રિમ સુકવણી ચાલુ રાખી શકીએ છીએ કે જે તેનો મેજર બેનિફિશિયલ છે। તો થેન્ક યુ સ્ટુડન્ટ્સ, આજે આપણે મોલ્ડિંગ ઓફ ધી બ્રિક્સ, માટીમાંથી કાચી ઈંટો તૈયાર કરવી, તેમાં હેન્ડ મોલ્ડિંગ, ગ્રાઉન્ડ મોલ્ડિંગ, ફોક કોને કહેવામાં આવે છે તેમજ ટેબલ મોલ્ડિંગ કઈ રીતે થઈ શકે, મશીન મોલ્ડિંગ કઈ રીતે થઈ શકે, તેના બેનિફિશિયલ શું છે, તેના સ્ટીફ મડ પ્રોસેસ અને ડ્રાય પ્રોસેસ અને તેના ડિફરન્સની પણ આપણે વાત કરી તેમજ ઈંટોની સુકવણી, તેમાં કુદરતી ઈંટોની સુકવણી અને
ઈંટોની કૃત્રિમ સુકવણી કે જેમાં વોટ ડાયર્સ અને ટનલ ડાયર્સની આપણે ડિસ્કશન કર્યું અને નોલેજ મેળવ્યું. થેન્ક યુ.